ગુડ મોર્નિંગ ફ્રેન્ડ. સ્ટાન્ડર્ડ 8 ચેપ્ટર નંબર 6 જે છે કન્ટિન્યુઅસ કરીશું. જ્યોત સુધી આપણે આવ્યા હતા ફ્લેમ. હવે આપણે આગળ કન્ટિન્યુઅસ કરીશું. એલપીજીની જ્યોતને ધ્યાનથી નિહાળો. શું તમે જ્યોતનો રંગ કહી શકશો? મીણબત્તીની જ્યોતનો રંગ કેવો છે? યલો કલરનો હોય છે અને પછી ભૂખરા કલરનો હોય છે, બરાબર. અલગ અલગ રંગના હોય છે. ધોરણ 7માં મેગ્નેશિયમની પટ્ટી સળગવાનો અનુભવ યાદ કરો. તમને કોષ્ટક 6.2માં આપેલી વસ્તુને સળગવાનો અનુભવ યાદ હોય તો તમે અત્યારે તે કરી શકો છો. તે વસ્તુને સળગવાથી જ્યોત ઉત્પન્ન થાય છે કે નહીં તે ચકાસો, બરાબર. દેખો, અહીંયા આગળ મીણબત્તીની જ્યોત થશે. મેગ્નેશિયમને સળગાવીશું તો વ્હાઇટ કલરની જ્યોત થશે. કપૂરની અંદર જ્યોત થશે નહીં. કેરોસીન સ્ટોવની અંદર જ્યોત થશે. કોલસાની અંદર નહીં થાય, બરાબર. ચલો આપણે હવે જ્યોતનું બંધારણ જોઈએ. તો અહીંયા આગળ પ્રવૃત્તિ આપેલી છે. ચલો આગળ જોઈશું. જે પદાર્થનું તેના દહન દરમિયાન બાષ્પીભવન થાય છે એટલે કે તે જ્યોત આપે છે. ઉદાહરણ તરીકે કેરોસીન તથા પીગળેલો મીણ વાટ દ્વારા ઉપર ચડે છે અને દહન દરમિયાન તેનું બાષ્પીભવન થાય છે તથા જ્યોત ઉત્પન્ન કરે છે. બીજી બાજુ કોલસાનું બાષ્પીભવન થતું નથી અને માટે તે જ્યોત ઉત્પન્ન કરતો નથી. પ્રવૃત્તિ 6.6માં શું મીણની વરાળ કાચની નળીમાંથી બહાર આવતી હતી કે જે જ્યોત ઉત્પન્ન કરતી હતી? જ્યારે મીણબત્તીની જ્યોત સ્થિર હોય છે ત્યારે એક કાચની તકતી સ્લાઇડને જ્યોતના પ્રકાશિત ભાગમાં દાખલ કરો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે તેને ચીપિયા વડે 10 સેકન્ડ પકડી રાખો, પછી તેને હટાવી લો. તમે શું જોયું? તમે નોંધશો કે જ્યોતની તરત જ બહાર રહેલો તાંબાનો તારનો ભાગ લાળચોળ ગરમ થાય છે. શું તે એમ દર્શાવે છે કે જ્યોતના બિનપ્રકાશિત એવા ભાગનું તાપમાન ખૂબ ઊંચું છે? ખરી રીતે જ્યોતનો આ ભાગ સૌથી ગરમ ભાગ છે. ધાતુની ફૂંકવાની નળી વડે સોની જ્યોતના સૌથી બહારના ભાગમાં સોનું તથા ચાંદી પીગળવા માટે હવા ફૂંકે છે. તેઓ શા માટે આ સૌથી બહારના ભાગનો ઉપયોગ કરે છે? કારણ કે તે સૌથી વધારે ગરમ હોય એટલે પીગળી દેખા. જ્યોતની આ મોસ્ટ આઈએમપી આકૃતિ છે. મીણબત્તીની વિવિધ ભાગો, જ્યોતનું બંધારણ, આ ટાઈપનું મોસ્ટ આઈએમપી છે. તમારે પ્રોપરલી આ ટાઈપનું યાદ રાખી દેવાનું. કેવી રીતે દોરશો? પહેલાં મીણબત્તી દોરી દેવાની, લેયર, એના પછી ઉપર સૌથી ગરમ, પછી મધ્યમ ગરમ, સૌથી ઓછું ગરમ, ડાબી સાઈડ સંપૂર્ણ દહનવાળો ભાગ, અપૂર્ણ દહનવાળો ભાગ અને નદલ થેલ્મીનનો ભાગ, એ વિસ્તાર કાળો વિસ્તાર, એવું રીતે તમારે લખવાનું રહેશે. ક્લિયર? હવે આપણે જોઈશું બળતણ. બળતણ એટલે શું? તમે યાદ કરો કે ઘરેલું તથા ઔદ્યોગિક જરૂરિયાતો માટે ઉષ્મા ઉર્જાનો સ્ત્રોત તરીકે મુખ્યત્વે લાકડું, કોલસો, પેટ્રોલ, કેરોસીન હોય છે. આવા પદાર્થોને બળતણ કહે છે. એક સારું બળતણ એને કહેવાય જે તરત જ ઉપલબ્ધ હોય, સસ્તું હોય, મધ્યમ દરે હવામાં સારી રીતે દહન પામતું હોય, તે પ્રમાણમાં ઉષ્મા ઉત્પન્ન કરતું હોય, કોઈ અનિચ્છનીય પદાર્થોના અવશેષ છોડતું ન હોય, એટલે કે રાખ છોડતું ન હોય. દાખલા તરીકે કોલસો જે છે એ રાખ છોડી જશે, બરાબર. સીએનજી સૌથી સારામાં સારું બળતણ છે. આમ જો તો આવું કોઈ બળતણ નથી જેને આદર્શ બળતણ કહી શકાય. આપણને એવું બળતણ વિચારવું જોઈએ કે જે ચોક્કસ ઉપયોગ માટે વધારેમાં વધારે ઉપયોગ જરૂરિયાત પૂરી કરતું હોય. બળતણ તેમની કિંમતોમાં જુદા પડે છે. કેટલાક બળતણને બળતણ કરતાં સસ્તા હોય છે. તમે જાણતા હો ત્યાં બળતણની યાદી તૈયાર કરો. કોષ્ટકમાં મુજબ ઘન પ્રવાહી વાયુમાં વર્ગીકૃત કરો, બરાબર. બળતણની કાર્યક્ષમતા જે છે આપણે આગળના પાર્ટની અંદર જોઈશું. કોઈ પ્રકારની ગેરસમજ પ્લીઝ કમેન્ટમાં જણાવો. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ. પ્લીઝ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.